દશાને કીધું, રાહલાની દેવીને કીધું, મારા બાપ શીડિયાની દેવીને કીધું. ત્યારે કીધી, પછી ખમા કીધી, મારે 12 ભાગલાની દેવીને ખમા કીધી. ઓ મારી નાચ કે મલક વાત કરે છે ને, આના આમ થઈ જશે, આના ઓલું થઈ જશે. હે કદાચ જો હથરાની મિયાની મારી પાસે નબળું આહુડું બે આ હથરાનો તમારા સાવડા ઉતરશે ને બે મટાડી નો જાવ ને તો મને હથરાની દેવીને ખોટ લાગી જાય. ફરી ના બધા ખોળામાં પગે લાગતા હતા મારી નાચ, બધા દુખિયા ખોળામાં પગે લાગતા હતા. આમને બેને બેહીન મસ માથ પગે લાગ્યું મારી દેવી, મારી દેવી, મારી બોરાગઢની દેવી, મારી સારદાની દેવી. તારી હુંદી અમે નહીં પહોંચી ગઈ. તારી હુંદી તો અમારા વડવા પહોંચી કે અમે તો તને મને આગળથી નમસ્કાર કરવી. જો અમારા ગરીબ માણાનો સુવાસો સાંભળ ને, અમારા રાગ માણાની ભક્તિ સાંભળ ને, અને અમારા નિર્ધનિયા માણાના નબળા હુંડા નૂક ને તો ધન ઘડી તને ભાગ છે મારી દેવી. છે શાયર રિહાણો પાછો હકુમામાં, પછી શાયર રિહાણો કદાચ મખમાંથી જે વેઠિયા હોય ને સવાગલાની ખમા છે. જો ગરીબી રાખો કદાચ જો મારી નાચથી અને ભાઈઓથી તમે બે પગ પાછા રાખ્યા હશે ને તો તમારા રોગ હેરી લઈ. હે આવું દેવી બોલે તો મારી નાચી હાસુ છે ને, મારે ઈ જ કેવું છે. દેવી એમ બોલી જાય કે ભાઈઓથી મારી નાચથી બે પગ તમારા પાછા હશે ને તો તમારી કંચન વરણી કાયા થઈ જશે. આ મેં ભાડ્યું ભાઈઓથી જો મારી નાચથી બે પગ પાછા હોય ને ત્યારે મારીઓ રોગ મટી ગયો હોય મારી નાચ. તારે કાંઈ કેવું નથી કે દુઃખ ભાંગ્યા, કે મેણું ભાંગ્યું, કે મલકને રાજી થવા દીધા નહીં મારી દેવી, મારી દેવી, મારી દેવી, મારી દેવી. બધા આપણા જય નો હોય હકુમામાં, ઈ હાસુ છે હો. બધા આપણા જય નો હોય, કોક તો હોય મારી નાચ, કોક તો હોય. કદાચ સમજો બધા આપણા જય થાય ને તો અવનીની માથા ધરતીની મારીમાં જેવી કોઈને ખેદી ન હોય. અમારી નાચ જેટલા જેટલા અમરિયા થયા ને અને મારી નાચ આરે જેટલા એ ખેદ રાખ્યો ને એને મારી દેવી અને મારા બાપ રખાય ખેદી નાખ્યા છે મારી નાચ. ખતરાની જગ્યા માયા પોયા પમડી અત્યારે એના તહેવારમાં બેહાડ, અત્યારે એના તહેવારમાં બેહાડ મારી નાચ. ડોશીમાને એક ઘટના છે, એ કાળુ દાદા કાવીઠિયા મારા બાપ રતનિયાની વસ્તી. અહીંયા મારા બાપ રખાને હૈન જીવ છે કે તું બાપ, તું માં, તું મારી કોરટ, તું મારો કાયદો, તું મારો ઇન્સાફ. જો આવડિયા છે કે નહીં બાપા આના દિલાની દીકરીના હાસા સુવાસા ને રખાય અને બેસાય ભાયા છે. ભાગો છો મારી દેવી, આશારના સમયે મારે તને કાક કેવું છે, મારે બોલવું છે મારી નાચ. સાંભળો મારી નાચ, મારે તને કાક કેવું છે. હે મારે તને કાક કેવું છે પણ મારા અંતરથી માંગુ છું. કોઈ મારી નાચને કેવું નથી, આ મંચમાં તમારે બોલવું નથી. એ કઈ ખોટ છે ને તને ખબર છે મારી. હે કઈ ખોટ છે તને ખબર છે. તને મેળવું નથી, અમારે કઈ ખોટ નથી, અમારે કઈ તાય નથી તારી દિયાથી. એક મલકને રાજી કરી છે નહીં, મલકમાં હાસી ઉડાડી છે નહીં. હાસી નો કરીશ, મલકને રાજી નો કરીશ. આંખે ભાડેલું છે કરણી દેવીને ખબર હોય અને કાદક મારી બા દશાને ખબર હોય. મારા સાયર ને જે મનાવો
ને બનાવો હમણે એનો સમય થશે એની વેળા હમણે એનો સમય થશે પણ સમયમાં આપણે વાત કરવી મારી નાચની માથે ઘણ છે અત્યારે મારી નાચની માથે ઘણ છે એને દુઃખ છે એના દુઃખ એ મારી નાચના દુઃખ તો એને એમ થયું કે હાલો ને અજીતભાઈ આપણે જાગરણ છે આપણે માતાજીનો ઉત્સવ ઉજવવી હળીમળી ભાવથી હાલો ને એ ડોશીમાં અત્યારે હયાતમાં છો મેં હમણાં થોડાક દી પહેલા વાત સાંભળી કે એક ઘડો પાણી ક્યાં આવવા જવાનું મારી કદાચ જો બે પડખામાં કીર્તનનું ખરાબ થઈ ગયું હોય અને એને નો જીવાડું જીવ છે એને નો જીવાડું અને એનું રૂવાણું ફરકવા દઉં સુવાસા હાસા રાખો ગરીબી હાસી રાખો મારી નાચ જો આવડી જીગેની મલ પર અલંગી બલંગી નો બનાવી દઉં તો તમને દશાને ખોટ લાગી જાય મારી નાચ મારા શાયર ને બનાવો ઇન રીઝવો ઇન ગઈને કાકજો ને મારી નાચ ક્યારે અમારો એ હુજો ને માને આવશે પાછો વળાકો મારી ને મારી નાચ ક્યારે એની ટેમ આવશે એની વેળાયું આવશે મારી નાચ કોકને દેવીનું દુઃખ હોય કોકને માયાનું દુઃખ હોય કોકને બંગલાનું દુઃખ હોય હે કાક દુઃખ તો હોય મારી નાચ કદાચ જો બાપ હાલ્યા ગયા હોય ને જગ્યામાંથી બાપ હાલ્યા ગયા હોય ને ત્યારે બસડાનો બાપ યાદ આવે કે અત્યારે મારો બાપ હોત ને તો મારી દેવીનું દુઃખ હોત નહીં મારી દેવીનું દુઃખ હોત નહીં મારો બાપ હોત તો મારી દેવીનું દુઃખ હોત નહીં મારા બાપની દેવી મારા બાપા લાલાજી મારી ભમરી બંદૂક ના દાળની દેવી મારું ભાગલ તું મારી ભમરી બંદૂક મારી ભમરી બંદૂક મારું ભાગલ તુમડું મારું રાહલાનું એવડી જ કેની મલપા અને કોઈ જુગની મલપા મારા દરવાજા બંધ થવા દઉં પણ મારી વસ્તી હવાશેર ગરીબી રાખે અને 5 નો ભારો હોય વિખાવા નો દે જો કોઈ જુગની મલપા આવડી જીની મતલબ મારા દરવાજા બંધ થવા દઉં તો તમને રાહલાની દેવીને ખોટ લાગી જાય પહેલી ટાઈમ પાસો વળાકો મારી જાન કુંડળી ઘોડે પાસો વળાકો મારી જાન મીઠા મેરા મનમાં હાજેડું થાય છે એ ગામો ગામ જાવી ગામો ગામના દાદા કને જાવી મને ખબર કોકને દેવીનું દુઃખ હોય અત્યારે મારી માં દશાની વેળા છે મારા બાપ રખાની વેળા છે આ મારી નાચની માથે દુઃખ હોય ને બધી તને ખબર હોય મારા બાપ રખા જો મારા રામનગરની જગ્યાની મલપા આવો બધી શીકા મેટ માર્યા છે મારી નાચ હે પણ મારી નાચ મને રખાને માનો મને રખાને 3 અગરબત્તી કરો નથી તમારી કને મને કાંઈ જોતું મારે તને દેવું છે મને 3 અગરબત્તી કરો મારી નાચ મને 3 અગરબત્તી મને વાલી લાગી મને આ મારા અરુભાઈ ઘડીએ વળીએ કઈ એકનો એક સવાલ કાપડી 3 અગરબત્તી અહીંયા રામનગરની જગ્યામાં લઈને જાવી ને તો હાલી છેક સોગત ગામથી મારો બાપ રખાનો ધૂપનો ધુવાણો લેવા આવવો પડે કેવી કષ્ટી છે ધર્મ ન હોતે કષ્ટી છે મારી નાચ દેવી તને કઈ કહેવાય નહીં હે અમારા બધા શબ્દ ખૂટી જાય અમારા બધા શ્વાસા ખૂટી જાય પણ કદાચ સર જો અમારી નાચ નબળ હોય નબળ માણા હોય તો અત્યારે આ તારો હોડ થંભી માનવો છે અમે તો હોડ થંભી માનવી છીએ હે અમારી નાચના બસડા બેઠા છે ને
આ જગ્યાની મારી તો કોઈની માથે દુઃખ ન રવા દે હે કોકને મા બાપનું દુઃખ હોય મારી નાય આવડી આ જગ્યામાં કોકને મા બાપનું દુઃખ હોય મારી નાય કશીકેની મારી તો હવાશેર ગરીબી હોય કોકના ઓટામાં હુતા હોય મારી નાય હે આવી વેળાવાળા માણા અહીંયા રહેશે હે આ જગ્યાની મલપા આવી દુબળી દિશાવાળા માણા રહેશે કે પોતાના આશરો તો ન હોય ફગું ન હોય ભાઈનો સથવારો ન હોય હે કોઈ મારી ભાંગલી તૂટલી નાદ હોય ને એનો ટેકો ન હોય આપે રડવું આપે જીવવું એટલે આપણે હાલવું મારી નાદ કોકના ઓટે હુદા બંધ કરી દીધા મારા બાપ ગહરી પિયાની ભાજી હમારે મારી નાગ ગહરી પેલી ભાજી ખાઈ જતા હતા એવા માણસ અહીંયા લઈને આવ્યો મારો બાપ રખો હાલો નાચમાં બેઠક કરું હાલો સમાજમાં તમારી દર્શાવણી આપું હે અને હારી હારી જગ્યાએ તારું 10મું રૂપ છે મોમાઈ કયો તો ભલે રણની દેવી કયો તો ભલે દશા કયો તો ભલે પાવાની દેવી કયો તો ભલે હે તારું 10મું સ્વરૂપ છે અને મારી નાચમાં અત્યારે હરકત ફરકત થઈ ને જો આવડી જ કે નહીં મારી નાચનો આવો ભાવ હોય ને અને આવો ને આવો ભાવ રાખો ને તમને ભાવનો ખજાનો ન આપું ને તો તમને દશાને મને રામનગરના રખાને ખોટ લાગી જાય મારી નાચ હકુમામાં આ ઇતિહાસ નથી બેઠો બેઠો ગાતો આ થઈ ગયેલી ઘટના ગાઉં છું કોક બાપની દુઃખની વેળાયું હોય મારી ના કેમ એને પાછી વાળવી અને કેમ પાછી વાળવી અને પાછી વાળવી બધા દશામાંના દોરા રહેતા હોય ને પછી નબળો નિહાકો ના હે ભાઈ તમે બધા દશામાંના દોરા લ્યો અમારા અરુણ કહો હે ભાઈ તમે બધા દશામાંના દોરા લ્યો આવું ભાઈએ મને કીધેલું તા સાંભળી ગઈ સજા હોય તમારી પાછો વણાકો મારને અને દેવીએ એવું કીધેલું કે તમારે મારું નામ જ નહીં લેવાનું કેટલી રી સડી ગઈ આ શું છે ને તમારે મારું નામ જ નહીં લેવાનું પણ ક્યારેક એનું રોવાઈ ગયું છે કાં તો નાગેલાની દીકરીને રોવાઈ ગયું છે ક્યારેક રોવાઈ ગયું તારે મને પૂંજવી છે હે તારે મારા ઉપવાસ કરવા છે જાન બધું ભૂલી જાવ બધું કરેલું ભૂલી જાવ અને નવા સરથી રાજ હજવન કર્યું હે પણ જે ઘટના થઈ ગઈ છે ને એ જુગ જાય જુગનો પાયો જાય ને ત્યાં સુધી તારા વસ્તાર ને કેજે મને નમતા ભજતા રહે ને જા પાછો મીઠા મેરા વડાકો મારું અને વડાકો મારી મારી નાઈટને દર્શાવણી આપું એક કઈ વડા માથેથી જવા દઉં આ વર્ષ કે નિહાકો નાખ્યો તો જો હમા વર્ષે તારા ઘેરે નો બેહું ને તો મને દશાનો ખોટ લાગે બેસી હો મારી બેસી હો મારી કોઈ ગરીબ માણા હોય રામ માણા હોય તને નમે ભજે તારું કાયદાનું પાલન કરે એને કાંક ખાસો રસ્તો દેખાડીએ મારી મા દશા મારી શારદાની દેવી
પાલન બતાવો મારી નાચ દારૂ જુગાર ને કવા મારી નાચની સારી સગલી આ મને રખાનંદ મને દશાને બેયને ગમતું નથી મારી નાચ હે આ સીમાડાની બહાર રાખો અને જો ઈસી મિલેટે ન મળું અને આવડી આ જગ્યાની મારી પાસે જો અલંગી બલંગી બબે મારના ને પણ જો ઝરૂખા નો બનાવી દઉં ને તો મને રામનગરના રખાને મને દશાને મને જાગ્યા તો કવડીને ખોટ લાગી જાય મારી નાચ કવડીને ખોટ લાગી જાય મારી નાચ ખાખરો હે એક બગીચાની અંદર એક જંગલના વતની હકુ મામા જગ્યાની મારી પાસે એક બગીચાની મારી પાસે બે એક હારે ઉજેલા પણ જેને જેને મારી રાજ હારે કપૂત બની ગયા મારી રાજ જે મારી નાચ હારે કપૂત બની ગયા ને મારી નાચ ને વેડવાની મગજમાં વાત લાવી ને જો મૂળિયા હોજે કા નો લઈ લઉં ને